નમસ્કાર. ચલો આજે આપણે આગળના વિડિયોમાં સજાતીય પદના ભાગાકાર શીખ્યા હતા. આજે આપણે સજાતીય અને વિજાતીય પદના ભાગાકાર કેવી રીતે થાય તે જોઈએ. સજાતીય પદ કોને કહેવાય અને વિજાતીય પદ કોને કહેવાય જોઈએ. સજાતીય પદ એટલે કે જેના ચલ અને ઘાત સરખા હોય તેવા પદોને સજાતીય પદ કહેવાય. જેના ચલ અને ઘાત સરખા હોય એના ચલ અને ઘાત સરખા હોય એવા પદોને સજાતીય પદ કહેવાય. ઉદાહરણ તરીકે x² / y² / અહીંયા સહગુણ 3 છે, અહીંયા સહગુણ 1 છે, તો પણ આ સજાતીય પદ છે. કારણ કે x ચલ છે, x ચલ છે, y ચલ છે, y ચલ છે, x ની 2 ઘાત છે, x ની 2 ઘાત છે, y ની 1 ઘાત છે, y ની 1 ઘાત છે. આવા પદોને સજાતીય પદ કહેવાય. જેના ચલ અને ઘાત સરખા ન હોય તેવા પદોને વિજાતીય પદ કહેવાય. જેના ચલ અને ઘાત સરખા ન હોય તેવા પદોને વિજાતીય પદ કહેવાય. ઉદાહરણ તરીકે x² y અને x² y² હવે જો અહીંયા ચલ છે x y x ની વર્ગ છે, x નો વર્ગ છે, પણ y ની અહીંયા 1 ઘાત છે, y ની અહીંયા 1 ઘાત છે, એટલે ચલ અને ઘાત સરખા નથી એવા પદોને વિજાતીય પદ કહેવાય. મિત્રો, વિજાતીય પદના ભાગાકાર આપણે કેવી રીતે થાય તે જોઈએ. વિજાતીય પદના ભાગાકાર કરવા માટે મિત્રો થોડીક જે તમે સજાતીય પદના આગળના વિડિયો તમે જોયેલું કે સજાતીય પદના ભાગાકાર આપણે કેવી રીતે શીખ્યા હતા, અહીંયા થોડા અલગ રીતે શીખીએ. x ની 4 ઘાત વત્તા 1 ને x + 1 વડે ભાગો. એક ઉદાહરણ લઈએ મિત્રો, આપણે વિજાતીય પદના ભાગાકાર કેવી રીતે કરી શકાય. અહીંયા x ની 4 ઘાત + 1 ને x + 1 વડે ભાગો. અહીંયા તમારે 4 ઘાત પછી શીખવું અચળ પણ છે. એક ઘાત અહીંયા બધો ગોઠવેલો છે, અહીંયા બધો ગોઠવેલા નથી મિત્રો. ન બધો ગોઠવેલો હોય તો પણ તમે ભાગાકાર કરી શકો. કેવી રીતે કરાય ધ્યાન રાખજો બધા. અહીંયા ભાજ્ય છે x ની 4 ઘાત + 1 x ની 4 ઘાત + 1 અને મિત્રો ભાજક છે x + 1. ભાજ્યના પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે ભાગવાનું. અહીંયા ભાજ્યનો પ્રથમ પદ છે x ની 4 ઘાત અને ભાજકનો પ્રથમ પદ છે x. x ની 4 ઘાતને x વડે ભાગો એટલે આધાર સરખા હોય તો ભાજકની ઘાતની બાદબાકી થાય. 4 ઘાત પછી 1 ઘાત જાય તો 3 ઘાત, એટલે x નો ઘન જવાબ. જે જવાબ આવે છે તો એ આપણે લખીએ ભાગવાનું x નો ઘન. હવે જે જવાબ આવે છે એને આપણે મિત્ર ભાજક વડે ગુણવાનું છે. ભાજક આપણું છે x + 1. હવે x ના ઘન ને x વડે ગુણીએ. x ના ઘન ને x વડે ગુણીએ એટલે x ની 4 ઘાત, 3 ઘાત અને 1 ઘાત 4 ઘાત વત્તા x ઘન 1 ઘાત x ઘન. x ની 4 ઘાત વત્તા x નો ઘન વત્તા બાદબાકી કરવા માટે આપણે એને બહુ બધી બાદબાકી કરવા માટે વિરોધી બનાવવા પડે. પ્લસ હોય તો માઇનસ થઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય, વત્તા ઓછા ઓછા અસમાન ચિહ્નની બાદબાકી. x ની 4 ઘાત થી x ની 4 ઘાત 0. અહીંયા બંને પદ જે છે એ વિજાતીય, x ની 3 ઘાત અને 1 એટલે પદો બંને ઉતાર દેવાના. x ની ઘન કેવો છે માઇનસ, તો x નો ઘાત પ્લસ 1. હવે આપણે અહીંયા જે ભાજ્ય છે એ ભાજ્ય હવે બદલાઈ ગયું. ભાજ્ય છે માઇનસ x નો ઘાત પ્લસ 1. ભાજ્ય બદલાશે નહીં, ભાજ્યનું પ્રથમ પદ છે માઇનસ x નો ઘાત અને ભાજક છે, ભાજકનું પ્રથમ પદ છે x. માઇનસ ના માઇનસ 3 ઘાત માં 1 ઘાત જાય તો 2 ઘાત. જવાબ આવ્યો માઇનસ એક્સ. હવે માઇનસ એક્સ પર આવ્યો, આપણે એને ભાજક વડે ગુણીએ એટલે એક્સ પ્લસ 1 વડે ગુણવાનું. ભાજક વડે ગુણવાનું માઇનસ એક્સ સ્ક્વેર ને એક્સ વડે ગુણીએ એટલે માઇનસ એક્સ નો ઘન ઓછા વત્તા ઓછા એક્સ સ્ક્વેર એકા એક્સ સ્ક્વેર. માઇનસ એક્સ નો ઘન ઓછા એક્સ નો સ્ક્વેર. ઓછા તો વત્તા ઓછા તો વત્તા, વત્તા ઓછા ઓછા એક્સ કરે એક્સ કરે જાય છે 0. વત્તા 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 પણ મિત્ર બંને આ પદ છે એ વિજાતીય છે, એટલે વિજાતીયના સરવાળા બાદબાકી થઈ શકે નહીં, એટલે એમને મૂકી દેવાનું પ્લસ એક્સ સ્ક્વેર પ્લસ 1. હવે આપણો ભાજ્ય છે એક્સ સ્ક્વેર પ્લસ 1. એક્સ સ્ક્વેર પ્રથમ પદ છે, ભાજ્ય પ્રથમ પદ છે એક્સ. એક્સ સ્ક્વેર અને ભાજ્યનું પ્રથમ પદ છે એક્સ. એક્સ સ્ક્વેર ને એક્સ વડે ભાગીએ એટલે જવાબ આવશે
बत्ता तो ऊंचा अने बत्ता तो ऊंचा बत्ता ऊंचा ऊंचा अने आसमान दिनों ने बात करी एस प्लस माने एस प्लस तो जीरो नहीं है बंदे पच्चे बी जाते तो माइनस एस प्लस बी अबे आपने पच्चे जे माइनस एस प्लस ए अबे माइनस एस प्लस ए पच्चे जे प्लस ने प्रथम पच्चे माइनस एस माइनस एस पच्चे एस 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 दे दोबारा माइनस नहीं है दोबारा उसे माइनस अबे माइनस एक ने आपने उम्मा ना दिए पच्चे पड़े एक्स प्लस ए बत्ता ऊंचा बत्ता ऊंचा एक्स में ये कितने एक्स क्या एक्स माइनस ऊंचा बत्ता ऊंचा एक्स ए ए का ए माइनस एक्स माइनस ए ऊंचा ऊंचा बत्ता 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 एक ने एक बी अने बत्ता ऊंचा ऊंचा एक्स में एक्स है जीरो आपने जैसे ऐसे मित्रों बी बोले आज ये जाता है यानी आपने सुन लिया सजा दिया दिया दियो पत्ना भाग गया मित्रों आपका जे आपको वीडियो मारो जे आपका तुझे अच्छा लगा तेरा स्वाध्याय बी